जय हिंद विद्यार्थी मित्रों, आज आपने कृपा विद्यालय द्वारा चलता ऑनलाइन एजुकेशन अंतर्गत फरी पाछा मळ्या छे। હું કેતન પટેલ આપ સૌનું સ્વાગત કરું છું। આપણે આજે ધોરણ 12 ના વિષય સમાજશાસ્ત્ર અંતર્ગત પ્રકરણ 9 ના પાઠ 3 માં મળ્યા છીએ। આ પહેલા આપણે જે લેક્ચર ઉપર ચર્ચા કરી એ લેક્ચર હતો સામાજિક ધોરણ ભંગના કારણો અને સામાજિક ધોરણ ભંગની વ્યાખ્યાઓ, જેમાં સૌપ્રથમ આપણે સામાજિક ધોરણ ભંગની વ્યાખ્યા જોઈ। બે મહાન સમાજશાસ્ત્રીઓ હોર્ટન અને હન્ટ એમના કહેવા મુજબ સમાજશાસ્ત્રમાં સામાજિક ધોરણ ભંગ, બાળ અપરાધ અને યુવા અજંપો એટલે શું, તો સમાજના ધોરણોનું અનુસરણ કરવાની કોઈ પણ નિષ્ફળતા એટલે સામાજિક ધોરણ ભંગ। પ્રથમ સમાજશાસ્ત્રી દ્વારા આપવામાં આવેલી આ વ્યાખ્યા છે કે ભાઈ સમાજના ધોરણો, ધોરણો એટલે નિયમો, ખાસ સમજો, ધોરણો એટલે નિયમો, અનુસરણ કરવાની એટલે કે સામાજિક જે નિયમો છે એનું પાલન કરવાની કોઈ પણ પ્રકારની નિષ્ફળતા, સમાજ દ્વારા અલિખિત સ્વરૂપના જે નિયમો છે એ આપણે અનુસરણ નથી કરી શકતા, એનો અર્થ એ થયો કે આપણે સમાજ માન્ય નીતિ નિયમોનો એટલે કે સામાજિક ધોરણોનો ભંગ કર્યો। એવી જ રીતે બીજા જે સમાજશાસ્ત્રી હતા માર્સલ પિનાર્ડ, એમનો પણ કંઈક આ જ રીતનું કહેવું હતું। એમણે શું કહ્યું તો કે સમાજ દ્વારા સમાજ આપણી પાસેથી અપેક્ષા રાખે છે કે આપણું વર્તન કેવું હોવું જોઈએ,
પ્રકારની અપેક્ષાઓ પૂર્ણ નથી કરી શકતા ત્યારે વર્તન ભંગ અથવા તો ધોરણ ભંગ થયો કહી શકાય। અને છઠ્ઠું આપણે કારણ જોયું સામાજિક ધોરણ ભંગ અનિચ્છનીય સામાજિક વર્તન છે। વ્યક્તિ અજાણતા અનિચ્છાથી ઘણી વખત એવું કાર્ય કરી બેસે છે જે સામાજિક ધોરણ ભંગનું કારણ બને છે। સંજોગો પરિસ્થિતિ પરંપરા કે કોઈ પણ કારણોસર આવું કારણ બની શકે છે। એ સુધી આપણે આગળના પાઠમાં ચર્ચા કરી। હવે આપણે અહીંથી આપણે આગળ વધશું। કઈ રીતે પૂરી પાડશે એ વિશે હવે આપણે અહીંથી આગળના